हेलो एंड वेलकम બેક ટુ લેટ્સ લર્ન ગુજરાતી। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે STI PI તથા BINSACHIVALAY 2020 માટે કરંટ અફેર બેઝ ઇમ્પોર્ટન્ટ MCQ ટેસ્ટ સિરીઝનો પાર્ટ 40 ને આ વિડિયો લેક્ચરમાં જોઈશું। સો વિધાઉટ ફર્ધર ડ્યુ લેટ્સ સ્ટાર્ટ ધ વિડિયો। નાણાકીય સ્થિરતા અને વિકાસ પરિષદ નીચેનામાંથી કોણ તેની અધ્યક્ષતા કરે છે? રાઈટ આન્સર આવશે વિકલ્પ બી, નાણાં પ્રધાન। PM સ્વનિધિ યોજના નીચેનામાંથી કયા માટે શરૂ કરવામાં આવી છે? રાઈટ આન્સર આવશે વિકલ્પ પ્રથમ, શેરી વિક્રેતાઓ માટે। માઇક્રો યુનિટ્સ વિકાસ અને પુનર્નિર્ધારણ એજન્સી એટલે કે મુદ્રા સંબંધિત નીચે આપેલા નિવેદનો ધ્યાનમાં લઈ તેમાંથી ક્યાં યોગ્ય છે તે જણાવવાનું છે। સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ સૂક્ષ્મ ઉદ્યોગોને 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે। બીજું છે આ લોન કોલેટરલ મુક્ત હોય છે। અહીં આપણે બંને વિધાન વાંચન બાદ આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ સી એટલે કે આપેલા બંને વિધાનો યોગ્ય છે। આગળ વધીએ। ચાઇનાના કયા પ્રાંતમાં મોટે ભાગે ઉઈગુર મુસલમાનો વસે છે? રાઈટ આન્સર આવશે વિકલ્પ સી, ઝિનજિયાંગમાં। રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ વિશે નીચેના આપેલા નિવેદન ધ્યાનમાં લઈ ઉપરનામાંથી કયું યોગ્ય છે તે જણાવવાનું રહેશે। સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તે માનવ અધિકાર અધિનિયમ 1993 હેઠળ રચાયેલી એક વૈધાનિક સંસ્થા છે। બીજા વિધાનની વાત કરવામાં આવે તો આ આયોગના અધ્યક્ષ ભારતના નિવૃત્ત મુખ્ય ન્યાયાધીશ અથવા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોવા જોઈએ। અહીં આપણે બંને નિવેદનો વાંચન બાદ આપેલા ચાર વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ સી આપેલા બંને યોગ્ય છે। આગળ વધીએ। એશિયન વિકાસ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? રાઈટ આન્સર આવશે વિકલ્પ પ્રથમ, ફિલિપાઇન્સ। તાજેતરમાં બોડોલેન્ડ યુનિવર્સિટીએ કોર્ડિસેપ્સ જીનસના સુપર મશરૂમની મદદથી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ફંગલ પાવડર બનાવ્યો છે। આ કોર્ડિસેપ્સ સંબંધિત નીચેના નિવેદનો વિચાર કરો અને તેનામાંથી કયું યોગ્ય છે તે જણાવવાનું રહેશે। સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો એક ફૂગ છે જે બેક્ટેરિયાને પેરાસાઇટ કરે છે। બીજું છે તે તેની એન્ટી એજિંગ અને એન્ટીવાયરલ અસરો માટે પણ જાણીતું છે। અહીં આપણે બંને વિધાનો વાંચ્યા બાદ આપેલા ચાર વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ બી એટલે કે માત્ર બીજું વિધાન જ યોગ્ય છે। આગળ વધીએ। ચક્રવાત નિસર્ગ ભારતના નીચેના કયા રાજ્યના દરિયાકાંઠે અથડાયું હતું? રાઈટ આન્સર આવશે વિકલ્પ સી એટલે કે એ અને બી એટલે કે મહારાષ્ટ્ર અને ગુજરાતના કાંઠે। સીમાંકન પથના સંદર્ભમાં નીચે આપેલા નિવેદનો વિચાર કરી તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે। સર્વપ્રથમ વિધાનની વાત કરવામાં આવે તો ભારતના ચૂંટણી કમિશનર દ્વારા આયોગના સભ્યોની નિમણૂક કરવામાં આવે છે। બીજું વિધાન છે મતદાન ક્ષેત્રોનું સીમાંકન વર્ષ 2001ની વસ્તી ગણતરી પર આધારિત છે। રાઈટ આન્સર આવશે વિકલ્પ બી, માત્ર બે। આગળ વધીએ। રાષ્ટ્રીય આંકડાકીય કચેરી નીચેના કયા મંત્રાલય હેઠળ આવે છે? રાઈટ આન્સર આવશે વિકલ્પ સી, આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય। સો વિદ્યાર્થી મિત્રો, આ હતા STI PI તથા BINSACHIVALAY 2020 માટેના કરંટ અફેર બેઝ ઇમ્પોર્ટન્ટ MCQ ટેસ્ટ સિરીઝનો પાર્ટ 40માં। વિડીયો પસંદ પડતા લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો તમે તેને અહીંથી સબસ્ક્રાઇબ કરી શકો છો। ઉપરાંત અમારી યુટ્યુબ ચેનલ બીએન ટેસ્ટની વિડીયો તમે અહીંથી તથા અહીંથી જોઈ શકો છો। આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર। જય હિન્દ, વંદે માતરમ।